हेलो फ्रेंड, जो दर्शन કરીને આવી ગયા છે માલ બાપાના દર્શન કરવા જાવું હંમેશા છે ને પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ નહીં. કોક દીક તો થાય જાસુ જ કંટાળી જાય, હું નહીં કંટાળું. મન પડે તો અહીંયા બેસી જવાનું, ન્યા ગયા હોય ન્યા જમવાનું તૈયાર હોય ત્યાં બેસી જવાનું. બે ઘરે બાને છૂટ છે. અને હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગાલાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઈલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, બ્લોગની શરૂઆત કરીએ. અને આજે અમારું ઉઠવા મોડું થઈ ગયું, 7:30 વાગી ગયા. તો ફટાફટ ઉઠી નાયું, એક વાસી હંજવારી કરીને ફટાફટ જો અત્યારે નાસ્તાની રોટલી બનાવી. અહીંયા છે ને શ્રાદ્ધ નાખવું છે, પહેલું શ્રાદ્ધ છે એટલે તો પડ બનાવવાનું, ખીર બને. અને ધારાને યાદ છે ને મોડું થઈ જાય, 5 મિનિટ 10 મિનિટ મોડું થઈ જાય. તો હાલો હવે ખીર બને ત્યાં લગીને ધારાને તૈયાર કરી દઉં ને એને સ્કૂલે મૂકી આવીને પછી આવીને સાહેબ ફરાદ નાખશે. બરાબર ને સાહેબ? હાલ મોડું થઈ ગયું. અને આજે પૂનમ ભરવાઈ જવાનું છે, હજી કામે કરવાના છે. જો 8:20 થઈ ગઈ. હાલ ઊભી થા. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ઝડપ રાખો, ઝડપ રાખો, હજી 5 મિનિટ ઉભી જાવ. જા દોડ. તો શ્રાદ્ધ થઈ ગયું છે બનીને તૈયાર. સાહેબ હાલો. એમ થયો છે 9:30. દર પૂનમે અમે 9:30 તો દર્શન કરીને પાછા રિટર્ન થઈ ગયા હોય. અંજુ શું વાત છે? હાલો, રસ્તામાં ગાયને દઈ દઈએ નહીં? હાલો તો હવે જઈએ માતાજીના દર્શન કરવા. ત્યાં જઈને મળશું. તમને દર્શન કરી આવીએ, અમે પૂનમ કરી આવીએ, માતાજીના માલ બાપાના દર્શન કરી આવીએ. જો આ ખીર ને પડ રસ્તામાં ગાય હામી મળે ને તો દઈ દઈએ. અહીં તો અત્યારમાં જોઈ લીધું ગાય નથી. વાતું ન કરવું, કેમ કે આજે એક્સપ્રેસ છે, લોકલ નથી. મોડું થઈ ગયું હોય ને તેથી ફટાફટ જો. અને ઘરની સાફ સફાઈ, ક્લીનિંગ બધું થઈ ગયું, કામ બધા થઈ ગયા. બસ હવે માતાજી સમજે કોક દી મોડું થઈ જાય. ધારા નકર 7 વાગે ઉઠે તો તૈયાર ન થાય. ફટાફટ થઈ ગયું ને તો એ ફટાફટ તૈયાર થઈ ગઈ. કેમ કે મોડું થઈ જાય ને તેથી એક્સપ્રેસ ગાડી હાંકવાની હોય, લોકલ ન હકાય. એટલે જો એકદમ ક્લીન. સાહેબે દીવાબત્તી ને શ્રાદ્ધનું કર્યું ને મેં ખીર પડ બનાવવાની બધું કર્યું ને આ બધા હારે નવરા થઈ ગયા. ને હથોહથ કામ કરીએ ને અને હથોહથ કામ કરીએ ને એકબીજા તો કામમાં વાર ન લાગે. કલાકનું કામ હોય ને અડધી કલાકમાં થઈ જાય, કેમ કે 4 હાથ રળિયા હમણાં. બરાબર ને? હાલો તો મળીએ ત્યાં જઈને.
હાલો ફ્રેન્ડ, તો મેં દર્શન કરી લીધા છે, સાહેબે દીવા કરી લીધા, દર્શન કરી લીધા. તો હવે તમે બધાએ અમારા કુળદેવી મા તુલજા ભવાની માના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. તો હાલો હવે જઈએ આપણે માલબાપાના મંદિરે. તો ત્યાં જઈને મળીએ. જય તુલજા ભવાની માં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ માસીએ છે ને ધરાડ ચા બનાવ્યો છે. આમ દર્શન કરતા ને એટલી વારમાં તો ચા બની ગયો. કા સાહેબ કે આ ચા પીને જવાનું છે, નહીતર તો આમ નીકળી જાય એમનો. રાધેશ્યામ તમારા નિયમ છે. તો હાલો ચા પી લઈએ, પ્રસાદી લઈ લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, જો અહીંયા છે ને કેટલા બધા તળાવમાં કમળ છે. તો સાહેબને કહું કે આમાં નીચે ઉતરી અને આમાંથી 2-4 કમળ લઈ આવો તો માલ બાપાને ચડાવવા થાય. પણ સાહેબ કે આજ નહીં, પાછું આવું ને ત્યાં. હે સાહેબ, આજ નહીં પાકું? સારું હાલો. જો કેવા સરસ કમળ છે, સફેદ કમળ છે, મસ્ત. એમ થાય કે 1-2 ઉતારી લઈએ, પણ આમાં અંદર જવું કેમ, કંઈ નહીં. હાલો જો દર્શન કરીને આવી ગયા છે. માલ બાપાના દર્શન કરવા જાવું તું. જાસૂસનું ફૂલ જોવે. કેવું ફૂલ? જાસૂસ. જાસૂસ? જાસૂસ નહીં, જાસૂદા. જાસૂદ. જાસૂસ નથી, હું જાસૂસ નથી. અને આ ડાયર જો આ નમી ગઈ છે અહીંથી. તો હવે આપણે આ લઈ જઈએ વાવવા. દર વખતે આવું ને તો લઈ જાઉં. હવે જોઈએ આ ડાર થાય કે નહીં. જો આટલા ફૂલ છે, પણ આમાં જાસૂદમાં છે ને બગો આવી જાય. તો આની કઈ દવા હોય તો મને કહેજો ને. દર વખતે અમે આ વાડી પાસે જ બેન, આજ તો છે ને વાડી માલિક હતા હો, તો એને કીધું બેન અંદર આવીને ફૂલ ઉતારી લ્યો, એકાદી ડારખી તોડ લેજો, વાવી દેજો, ચોમાસું છે ને તો થઈ જાય. આવડી ડારખી તોડી જાઓ ને આટલા જાસૂદનો ફૂલ. તો હાલો હવે માલ બાપાના મંદિરે જાય. એક તો મોડું થઈ ગયું, વધારે મોડું થાય. હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય માલ બાપા. ઓમ શ્રી માલ બાપાય નાથ દેવતાય નમઃ. ઓમ શ્રી માલ બાપાય નાથ દેવતાય નમઃ. તો તમે બધાય કરી લ્યો માલ બાપાના દર્શન. જય માલ બાપા. જય માલ બાપા. હાલો સુખડીનો પ્રસાદ ખાવા. રાધેશ્યામ. રાધેશ્યામ.
ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને અમે આવી ગયા ઘરે. માલબાપાના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા. 11 વાગી ગયા. આજ તો બહુ મોડું થઈ ગયું. જેમ રસ્તામાં 1-2 હોલ્ડ કર્યા ને આજ માસીએ ધરરાડ ચા પીવા બેહાડી દીધા. એમાં 15 મિનિટ ખોટી થઈ ગયા કા સાહેબ. અને સાહેબે જો અહીં જાસૂદ વાવી દીધું છે. તો હવે જોઈએ કે આજ તો જમવા તો બોલાવીએ, ફૂલ લેવા આવજો કા, ભગવાનને ચડાવવા થાય. જો કેટલી કર્યું છે ને. આ વાડીવાળા ભાઈ હતા ને એને જ કીધું કે બેન ડાળખી તોડી લ્યો, તમે વાવી દેજો, ચોમાસું છે ને થઈ જાય. મનમાં કહું કે ભાઈ દર વખતે હું અહીંથી એક ડાળખી લઈ જાઉં, આજ તમે હાજર છો, નહીતર તો તમે હોય જ નહીં કા. જો આ બધી ત્યાંથી જ લઈ આવીને વાવી હતી. જો આમાં વાવ્યું તો આમાં 2 વાર ફૂલ આવ્યા, પછી ફૂલ જ ન થયું. એક ડાળખી અહીં વાવી હતી. કંઈ નહીં, અમે દર મહિને છે ને પૂનમ ભરવા જઈએ, હું દર વખતે ડાળખી લઈ આવી. કોક દીક તો થાય ને સાહેબ, થાય ને. આશા રાખવાની, હિંમત નહીં હારવાની, હંમેશા છે ને પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ નહીં. કોક દીક તો થાય ને. જાસૂદ કંટાળી જાય, હું નહીં કંટાળું. મને આ પણ ફૂલ જ એવા ગમે, કેવા મસ્ત ગુલાબ જેવા થાય કા. આમાં આવી હતી કડી, જો આમાં ઓલું છે ને જાસૂદ, એ હું માંગરોળ ગઈ ને ત્યાં લઈ આવી હતી. આ મેં તમને બતાવી હતી, આમાં 6-7 કડી આવી હતી. પણ આમાં છે ને ઓલો સફેદ કલરનો બગો આવી જાય, તો એની કંઈક દવા તો હોય છે ને. આજ સાહેબને મોકલવા એગ્રોવાળા ન્યા. હો સાહેબ, તમે આજ છે નવરા થાવ ને તો એગ્રોવાળા ન્યા જાજો ને કે જાસૂદમાં ઓલો સફેદ બગો આવે એની કઈ દવા છે ને કે. હો હા પાડો. હા નહીં પાડો ને ત્યાં લગી વાહ આવે. સાહેબને હેરાન નહીં કરવાના, સાહેબને ટાઈમ ટુ ટાઈમ દુકાન જતા હોય તો એમ ટોક નહીં કરવાની. હા તો આવી જાજો એમ નહીં કહેજે, એટલે આ ફેરા ફૂલ થા. આ ફેરા થા પાકું. તો હાલો હું નહીં કહું, જોઈએ કેટલાક દિવસ હું તમારી માથે ટક ન કરું તો ફૂલ થઈ જાય. 1 વર્ષ દી નો હોય, એક જ દી થી વધારે નહીં. તમને મારે કેવું તો પડે જ. જો કેમ આપણો ટાઈમ પરફેક્ટ 10 મિનિટ આગળ પાછું હાલે. 11 એટલે 11 જ. હાલો તો હવે સાહેબને દુકાને જવું, આ ધારાને જમવા જવાનું છે કા. તો તમે તેડી આવશો કે હું તેડી આવી? તું ત્યાંથી લઈ જાવું. અરે કપડા તો બદલાવા પડે, યુનિફોર્મમાં થોડી લઈને જવાય. તો જ્યાં મારા કાકાજીની છોકરી દેરની દીકરી જે ગુજરી ગઈ ને ત્યાં આજે ગોયણી જમાડે, તો આ ધારાને જમવા જવાનું છે. તો હું સાહેબ બે જાઉં ને ત્યાં, કેમ કે અહીંથી 1.5-2 કિલોમીટર છેટા રહે કા, એટલું થાય. એટલે હું તડકાને લઈને જઈને આવી તો મોડું થઈ જાય, તો અમારે બેયને જવું પડશે જમવાનું. હા તો સાહેબ જાહે ને તો ધારા જમશે ને, એટલે મારે જવું પડશે. તો હાલો હવે હું ફટાફટ રસોઈ કરી લઉં, કેમ કે આજ તો અમારે બેની જ રસોઈ બનાવવાની છે ને. તો એ ધારા ઘર આવીને જમશે તો ખરી જ કા, ગમે ત્યાં જમવા જાય ઘર આવીને જમે તો ખરી જ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો રસોઈ માંડી દીધી છે. તો આજે દાળ ને ભાત બે ભેગા ઓરી દીધા છે. તો નીચે દાળ છે કુકરમાં અને તપેલીમાં ભાત મૂકી દીધા, તો ફટાફટ બની જાય. અને આજે એટલા દાળ ભાત નથી બનાવવા. તો હાલો મળીએ. હાલો રસોઈ માંડી તા બાય આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સીધ ગયા તા કાગડિયા કરાવવા. હમણાં બા છે ને કંઈક ફોર્મ ને કાગડિયામાં પડ્યા છે, આઈ કાર્ડ ને આધાર કાર્ડ ને એમાં. અને હા છે ને, જો બા નહોતા આવતા ને તો બહુ કમેન્ટ આવતા કે બા ક્યાં ગયા. તો આજ છે ને ચોખવટ કરી દઉં. બા ને છે ને કેટલા દીકરા છે? 2. એટલે કઈ મારો એકનો તો હક ન હોય કે બા મારી પાસે જ રહી. જીણકા દીકરાને ઘરે જવું પડે ને. પ્લસ બાનું પોતાનું ઘર છે, એટલે ન્યાય કામ હોય, કઈ મંદિરે જવાનું હોય, પછી અમારું કુટુંબ એટલું બધું છે તો હારે હાથે કુટુંબમાં જવાનું હોય. પછી મામા મોસાળમાં અમારા બા એક જ છે ને એક માસીજી છે, એ બહુ છેટા રહે એટલે આવી ન શકે. એટલે મામીજી હજી મારા છે તો ન્યાય આટો મારવા જવાનું હોય. એટલે એમ હિસાબ કરો ને તો બાને રોજ ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય, કેમ કે મારી પાસે એટલો ટાઈમ ન હોય. ધારા નાની છે અને મારી દેરાણી છે ને એની લાલાજી પુષ્ટાવેલા છે, એટલે એની મરજા જ લઈ લીધો. એટલે એ નો નીકળી શકે તો વૈધું કોણ? બા. એટલે બા આવતા હોય પણ એવું થાય કે મારી પાસે ટાઈમ ન હોય, વિડીયો ન બનાવી શકીએ, બા ઉતાવળમાં હોય ને હું કંઈક કામમાં હોય, આ વિડીયોનો એન્ડ કરી નાખ્યો હોય, એટલે બા ભેગા ન થાય. નહીતર બા દિવસમાં 2 વખત તો અમારા ઘરે આવે ને આવે ખબર હોય જ. કાલે છે ને આવ્યા હતા 11 વાગે, હું મશીને બેઠી ને ત્યાં આવ્યા, પાણી પીધું અને તુલસીનો રોપ લઈને આવ્યા હતા. તુલસીજી વાવીને ફટાફટ વયા ગયા, કેમ કે એને મામલતદારે જવાનું હતું. એટલે એના કામ છે ને પોતે કરી લે, કોઈ છોકરાઓને હેરાન ન કરે, કેમ કે દોડ્યા જાય ને દોડ્યા આવે, ખબર હોય એટલે કઈ ઓફિસેથી ક્યાં જવું એ પૂછી લે. એટલે એને હિસાબે બા ન મળે. એટલે કદાચ તમને 4-5 દી કે અઠવાડિયું બા ન દેખાય ને તો હવે કમેન્ટ કરીને ન પૂછતા કે બેન બા કેમ નથી દેખાતા, બા ક્યાં ગયા. બા અહીંયા જ છે, બા ક્યાંય નથી ગયા. બે ભાઈઓ છે એટલે 2 જગ્યાએ જવું પડે. ન્યાય મારા દેરને દીકરો છે તો એને બાની જરૂર હોય, અને બાને જ્યાં ઠીક લાગે ત્યાં છૂટ છે જવાની. એવું ફિક્સ નથી કે અહીંયા જ રહેવાનું. અહીંયા તૈયાર હોય, અહીંયા મન પડે તો અહીંયા બેસી જવાનું, ત્યાં ગયા હોય ત્યાં જમવાનું તૈયાર હોય ત્યાં બેસી જવાનું. 2 ઘરે બાને છૂટ છે. અને બાને તો જમણી ફૂટે ડાબી ફૂટે 2 હરખી જ છે ખબર. તો હાલો હવે થોડીક વાર બેહું. બા આજે ધારા જોવા જમવાઈ લઈને જવાનું છે. ચાલો દાળ ભાત મૂકી થયો છે 1:45
બા આમ જઈએ અને ધારાને જો તૈયાર કરી દીધી તો હાલો હવે ધારાને જમાડી આવું પછી આવીને મળીએ કા ધારા હાલો વાગ્યા છે 1:30 ને ધારાબેન જો જમીન આવી ગયા છે જો પર્સનલ હંતા ઢગલા થાય બાબુ નહીં અંજુ જો કટલેરી આવી પર આ ચોથું બસ છે હા અને હવે એમ 16 દી લગી ક્યાંક ને ક્યાંક જમવા જવાનું કેમ કે હોડ હરાજ ને નવ નોરતા એટલે ધારાબેન ને વાહ ભાઈ વાહ આ એક બ્રેસલેટ આવ્યું નખપાલી પર્સ બતાવી દઉં ઈ એક ગમતું તું ઈ જ લીધો પર્પલ કલર હા. ઈ કાપતા રંગ તો કે ઈ નહીં ચાંદલા વાહ નખપાલીશ રૂમાલ પર્સ તો વાપરતી નથી ધારાને ને આ પર્સ તો બતાય 21 રૂપિયા હા વાહ ભાઈ વાહ હવે ધારા બધા હે. નોરતામાં એટલું આવશે નહીં હા નોરતામાં છોકરી જમાડે છે એ તો કહું કે હવે ધારાને દિવાળી લાગી આમ તો મજા પર્સના તો ઢીકલા થઈ ગયા માં દીકરી ગઈને હાલો તમે પણ જમવા આવી જજો અહીંયા થાળી કમ્પ્લીટ થઈ ગઈ થાળી છે થઈ ગઈ છે તૈયાર દાળ ભાત તુરિયાનું શાક એટલે કે ઝુમખડાનું શાક ગાજર મરચાં સંભારો ખીર અને ગરમા ગરમ રોટલી આવી જાવ બધાય જમવા ઠંડી ઠંડી છાશ કાબા હવે અમે જમી લઈએ ગરમા પછી ગરમ મળીએ. છાશ ને ઠંડી ઠંડી રોટલી બરોબર ને હા બરોબર હાલો જમી લઈએ પછી મળીએ હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો અને અહીંયા દૈણા દરાય છે તો ઘઉંનો ઝીણો લોટ દરાઈ ગયો છે અને વડાનું દરાય છે મારે નિવદનું દરવા નહોતું મેં કીધું આજ નવરી છું ને તો દૈણા દરી લઉં પછી ઘંટી સાફ કરીને રાખી દઉં તો હજી જો રોંઢાના બધાય કામ બાકી છે તો ફળિયા વારવાના છે કચરા વારવાના છે વાસણ એક ગોઠવા છે ને ધારા જો હૂતી છે હજી ને મેં મૂકી છે મસ્ત મસાલાવાળી ચા તો આવી જાઓ બધાય ચા પીવા અને જો દૂધની તપેલી ખાલી કરી મલાઈ કાઢી ને આ 2 દિવસની મલાઈ છે ને અહીંયા ચાય બનીને તૈયાર થઈ ગઈ તો આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ ઉકળાટ ને ગરમી એવી થાય કે એની વાત પૂછોમાં તો હાલો ચા પી લો